Hello students, Namaste everyone. Today I am going to start one new unit, Unit 4. Okay, in Unit 4, let me introduce this unit. In this unit, there are two parts. One part is for this one languages, operating system, and software packages. In this part, we are going to learn types of languages that are language processors and operating system, types of operating system and software packages and its types and that uses of that software applications and packages. Okay, so that points we are going to learn in this unit. In this part of unit, second part of this unit 4, that is a number system, that is calculative based mathematics is there, calculations is there, and conversation is there, number system. Okay, whenever we at that session, at that part, I will explain you. Okay, so let's do with this part, first part, that is languages, operating system, and software packages. Okay, so let's start it. Language processor, first of all, the what is language processor? Okay, first of all, we all know that computer is worked on digital. Digital, that means 0 and 1. That is meaning of that computer can understand only 0 and 1 formation. A computer cannot understand 1 to 10 number or ABCD. Okay, so that is why a computer, we have to convert our program in computer understandable language. This is called machine code. ઓકે, એને મશીન કોડ કહેવાય કે જે કમ્પ્યુટર સમજી શકે એમાં આપણે કન્વર્ટ કરવું પડે. તો એ કન્વર્ઝેશન માટે જે યુઝ થાય છે એને કહેવાય લેંગ્વેજ પ્રોસેસર. Okay, so let's do that. What is in this slide? A computer understand instructions in machine code, that is in 0 and 1 form. જે મેં હમણાં જ તમને કીધું કે કમ્પ્યુટર છે એ મશીન કોડ 0 1માં જ સમજી શકે છે. ધેટ મીન્સ આપણે બાઇનરી સિસ્ટમ, જે આ જ ચેપ્ટરનું સેકન્ડ પાર્ટ છે, એમાં આ મશીન કોડ જ લેંગ્વેજમાં એનો મિનિંગ શું થાય એ જ આપણે ભણવાનું છે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ અત્યારે ખાલી એટલું જ જાણી લઈએ કે કમ્પ્યુટર 0 1 ફોર્મેશન સમજી શકે છે. રાઈટ, ઇટ ઇઝ ટીડિયસ ટાસ્ક ટુ રાઇટ કમ્પ્યુટર પ્રોગ્રામ ડાયરેક્ટલી ઇન મશીન કોડ. કારણ કે મશીન કોડમાં આપણે ડાયરેક્ટ લખવું હોય તો એના માટે બહુ બધા સિન્ટેક્સ તો જરૂર નથી, પણ બહુ બધું તમારે રાઇટઅપ કરવું પડે, બધાને કોડમાં કન્વર્ટ કરવું પડે, તો દેટ ઇઝ ધ ટીડિયસ કામ, બહુ લેન્ધી કામ થઈ જાય અને એ કંટાળો પણ આવે આપણને. ઓકે, આપણે એ નથી સમજી શકતા, તો આપણે સમજી શકીએ એ લેંગ્વેજને પછી મશીનની લેંગ્વેજમાં કન્વર્ટ કરીએ તો ઇટ્સ ટાઈમ ટેકિંગ ટાસ્ક. ઓકે, ઘણો બધો ટાઈમ પણ એમાં જતો રહે. ધ પ્રોગ્રામ આર રિટન મોસ્ટલી, આપણે જે લખીએ છીએ, જે પ્રોગ્રામ આપણે લખતા હોઈએ એ હાઈ લેવલ લેંગ્વેજીસ લાઇક જાવા, C++, પાયથોન એક્સેટ્રા, ધેટ આર કોલ્ડ સોર્સ કોડ. આપણે જે લખીએ છીએ એને સોર્સ કોડ કહેવાય. ઓકે, જે આપણે અન્ડરસ્ટુડ, એટલે કે આપણે જે લેંગ્વેજ સમજીએ છીએ એ લેંગ્વેજમાં આપણે એને ટાઈપ કરીએ છીએ અને એને આપણે ક્રિએટ કરીએ છીએ પ્રોગ્રામને. રાઈટ, this program code cannot be executed directly by the computer and must be converted into machine language to be executed. આપણે જે લખીએ છીએ હાઈ લેવલમાં, તમે સીમાં લખો છો printf ઇન્ટુ બ્રેકેટ હેલો, રાઈટ, તો આ વસ્તુ આપણે સમજી શકીએ છીએ પણ કમ્પ્યુટર એ નથી સમજી શકતું. તો એ કમ્પ્યુટરને એની લેંગ્વેજમાં કન્વર્ટ કરવું પડે અને પછી જે એક્ઝિક્યુટ કરી શકે, તો ધેટ ઇઝ કોલ્ડ મશીન લેંગ્વેજ. કમ્પ્યુટર અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજ, ધેટ ઇઝ મશીન લેંગ્વેજ. Okay, a special translator system software is used to translate the program written in high level language into machine code is called language processor. ઓકે, એટલે જ કમ્પ્યુટરમાં CPU સાથે એક સ્પેશિયલ ટ્રાન્સલેટર અટેચ કરવામાં આવે છે કે જે પ્રોગ્રામ આપણે લખેલું છે, સીમાં લખ્યું હોય, C++માં લખ્યું હોય, એ હાઈ લેવલ લેંગ્વેજ છે, એને મશીન કોડમાં જે કન્વર્ટ કરી આપે એને કહેવાય લેંગ્વેજ પ્રોસેસર. ઓકે, તો એ મશીન કોડમાં કન્વર્ટ કરે એને લેંગ્વેજ પ્રોસેસર કહેવાય.
Okay, now next one, what is the type of language? What are the types of language processor? Language processor can be any of the following three types: assembler, compiler or interpreter. આ ત્રણમાંથી કોઈ એક તમે યુઝ કરી શકો. ઓકે, ડિપેન્ડ્સ ઓન યોર પ્રોગ્રામ. હાઈ લેવલ લેંગ્વેજ, તમારો પ્રોગ્રામ હાઈ લેવલ લેંગ્વેજ પ્રોગ્રામ કેવો છે એના ઉપર છે. ઓકે, કે તમારે કેવી સ્પીડમાં જોઈએ છે અને તમારું ઓપરેટિંગ સિસ્ટમ કેવી છે એના બેઝ ઉપર લેંગ્વેજ પ્રોસેસર છે એ ચૂઝ કરવાનું હોય છે. તો લેટ્સ ટેક understood this one by one. First one is assembler. Assembler is used to translate the program written in assembly language into machine code. એસેમ્બલી લેંગ્વેજ સોર્સ કોડ. સોર્સ કોડ કયો તો કે હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજ હોય એમાં એ લખેલો હોય અને એમાંય પાછું આસ્કી કોડમાં લખેલો હોય, બીસીએ કોડમાં લખેલો હોય, એને તમે મશીન કોડમાં કન્વર્ટ કરવા માટે જે યુઝ થાય that is called assembler. Okay, a source program is an input of assembler. assembler જે એક ટ્રાન્સલેટર છે, એક આખું એક સોફ્ટવેર પેકેજ છે, એ એસેમ્બલરમાં ઇનપુટ તરીકે સોર્સ પ્રોગ્રામ આપવાનો છે, સોર્સ કોડ આપવાનો છે, ધેટ કન્ટેન્સ એસેમ્બલી લેંગ્વેજ ઇન્સ્ટ્રક્શન્સ. એની અંદર એસેમ્બલી લેંગ્વેજ ઇન્સ્ટ્રક્શન્સ આવતી હોય એવો પ્રોગ્રામ તમારે એસેમ્બલરમાં ઇનપુટ આપવાનો છે. આઉટપુટ જનરેટેડ બાય એસેમ્બલર ઇઝ ઓબ્જેક્ટ કોડ ઓર મશીન કોડ અન્ડરસ્ટેન્ડેબલ બાય કમ્પ્યુટર. એટલે એસેમ્બલરમાંથી જે ટ્રાન્સલેટ થઈને આઉટપુટ નીકળે છે એ આઉટપુટ મશીન લેંગ્વેજમાં હોય છે. સી ધીસ ફિગર. સોર્સ કોડ એઝ ઇનપુટ, સોર્સ કોડ એઝ ઇનપુટ, અહીંયા એસેમ્બલર છે એમાંથી ટ્રાન્સલેટ થઈ જશે અને આઉટપુટ જનરેટ થશે અને એ મશીન લેંગ્વેજમાં જનરેટ થશે. ઓકે, એટલે સપોઝ કે તમે બાઇનરી લેંગ્વેજમાં લખેલો છે પણ કમ્પ્યુટર આસ્કી કોડ ઉપર વર્ક કરે છે તો એસેમ્બલર છે આસ્કી કોડમાં કન્વર્ટ કરશે અને એ આઉટપુટ આપશે. ઓકે, આસ્કી કોડ છે એ કયું છે, આ બધી વસ્તુ આપણે આનો નેક્સ્ટ પાર્ટ છે એમાં ભણવાના જ છીએ, રાઈટ. પણ અહીંયા તમને થોડુંક એનું બ્રીફ વ્યૂ આપી દઉં કે સપોઝ કે તમારે 10 તમે ટાઈપ કરો છો. ઓકે, તો એનો આસ્કી કોડ જે છે એ આસ્કી કોડ છે એ છે, તો એ છે આઉટપુટ જનરેટ કરશે. ઓકે, કેપિટલ લેટર એ, સ્મોલ લેટર એ, ઓકે, એ મશીન કોડમાં એ કન્વર્ટ કરશે. એ જ સાથે 2 તમે ટાઈપ કરો છો તો 2 છે એ 10 છે, 10 ફોર્મ છે, તો એ 10 ફોર્મ એટલે 2. તો એ વસ્તુ જે કમ્પ્યુટરમાં ઓબ્જેક્ટ કોડમાં આઉટપુટ જનરેટ થશે એટલે તમે ઇનપુટ તરીકે 2 આપશો તો એસેમ્બલર આઉટપુટ 10 કરીને આપશે અને એ કમ્પ્યુટરમાં તમે આપી શકશો. ઓકે, તો ધીસ આર ધ સોર્સ કોડ એન્ડ ઓબ્જેક્ટ કોડ. સોર્સ કોડ ઇઝ હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ કોડ અને ઓબ્જેક્ટ કોડ ઇઝ કમ્પ્યુટર અન્ડરસ્ટેન્ડેબલ કોડ. Okay, now next one, compiler. A language processor that reads the complete source program written in high level language as a whole one go and translate it into equivalent program in machine language is called as compiler. What is the meaning of that? એવો પ્રોગ્રામ લેંગ્વેજ પ્રોસેસર કે શું કરશે, તમે જે પ્રોગ્રામ આપો છો એ આખો પ્રોગ્રામ, કારણ કે તમે એક તો સોર્સ કોડ નહીં આપો એટલે એ આખો સોર્સ કોડ જે છે તમે 5-10 લાઇનનો પ્રોગ્રામ આપ્યો છે તો એ આખો પહેલાં રીડ કરી જશે. કમ્પાઇલર એ આખો રીડ કરી જશે અને પછી એને આખો રીડ કરી અને એને ટ્રાન્સલેટ આખો એકી સાથે ટ્રાન્સલેટ કરશે અને એ જે તમે પ્રોગ્રામ આપ્યો છે એનો ઇક્વિવેલન્ટ મશીન કોડમાં એ ટ્રાન્સલેટ કરશે. એને કહેવાય કમ્પાઇલર. ઓકે, સી, સી પ્લસ પ્લસ, સી શાર્પ એન્ડ જાવા આ એક કમ્પાઇલરના એક્ઝામ્પલ છે કે જે કમ્પાઇલરનો યુઝ કરે છે. આખો પ્રોગ્રામ છે એ ટાઈપ કરશે અને પછી આખો પ્રોગ્રામ તમે કમ્પાઇલ કરશે અને પછી એને રન કરશે. ઓકે, તમે આ જ વસ્તુ સીના પ્રોગ્રામ તમે રન કરો જ છો અત્યારે, રાઈટ. તમે શું કરો છો કે તમે આખો પ્રોગ્રામ પહેલાં ટાઈપ કરી દેશો, ઉપરથી હેશ સાઇન કરી ઇન્ક્લુડ stdio.h કરો, પછી વોઇડ મેન કરો, પછી કર્લી બ્રેકેટ કરો, પછી પ્રિન્ટ એફ કરો, પ્રિન્ટ એફ ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં હેલો પ્રિન્ટ કરો, કર્લી બ્રેકેટ કમ્પ્લીટ કરો અને ગેટ ch આપી અને પછી તમે
રન કરો, રાઈટ. એટલે શું, પછી તમે વચ્ચેથી રન કરશો તો તમને એ કમ્પાઇલર કાંઈ આપશે નહીં. તમારે આખો પ્રોગ્રામ કમ્પ્લીટ કરવો પડે ને પછી જ તમે રન કરો છો. તો ધેટ ઇઝ ધ કમ્પાઇલર, કે આખે આખો પ્રોગ્રામ એ વાંચી જશે ને પછી એને આખા પ્રોગ્રામને ઇક્વિવેલન્ટ પ્રોગ્રામ જે છે એનું મશીન કોડમાં ટ્રાન્સલેટ કરશે, રાઈટ. ઇન કમ્પાઇલર, સોર્સ કોડ ઇઝ ટ્રાન્સલેટેડ ટુ ઓબ્જેક્ટ કોડ સક્સેસફુલી ઇફ ઇટ ઇઝ એરર ફ્રી. જો એરર નહીં હોય, એટલે કે એમાં કોઈ સિન્ટેક્સની એરર કે કાંઈ પણ નહીં હોય, એટલે તમે ઓલ્ટર F9 કરો છો અને કંટ્રોલ F9 કરીને સી પ્રોગ્રામ રન કરો છો, રાઈટ. ઓલ્ટર F9 કરો છો એટલે તમે કમ્પાઇલ કરો છો અને કંટ્રોલ F9 કરો છો એટલે રન કરો છો. એટલે ઓલ્ટર F5 થી કમ્પાઇલ કરશો તો તમને એરર જનરેટ બતાવશે. ઓકે, એરર બતાવશે, કઈ લાઈન ઉપર શું એરર છે એ તમને બતાવશે. એરર નહીં હોય તો જ તમને આઉટપુટ રન છે એ બતાવશે અને ઝીરો કમ્પાઇલેશન ઇઝ સક્સેસફુલી ડન એવું તમને મેસેજ આપશે. અધરવાઇઝ એ એરરની લિસ્ટ આપશે. Okay, the compiler specify the error at the end of compilation with line number when there are any error in the source code. કમ્પાઇલર આખા પ્રોગ્રામમાં એરર ક્યાંય હશે કમ્પાઇલેશન થઈ ગયા પછી તરત જ તમને લિસ્ટ આપશે આખું. લાઇન નંબર 2માં સિન્ટેક્સ એરર, લાઇન નંબર 5માં પ્રોટોટાઇપ એરર, રાઈટ. આવી બધી એરર તમને બતાવશે. The error must be removed before the compiler can successfully compile the source code again. પછી તમારે એરર તમે રિમૂવ કરશો નહીં ત્યાં સુધી તમને રન થવા જ નહીં દે, રાઈટ. એટલે બિફોર યુ કમ્પાઇલેશન ડન સક્સેસફુલી કમ્પાઇલેશન યુ કેન નોટ રન ધ પ્રોગ્રામ. ઓકે, તો ધીસ વન ઇઝ ધ કમ્પાઇલર કે જે તમે સીમાં અત્યારે કરો જ છો અને એ જ વસ્તુ તમને અહીંયા પ્રેક્ટિકલી ખબર પડી ગઈ. ઓકે, નાઉ હાઉ કમ્પાઇલર વર્ક્સ. કમ્પાઇલર શું કરશે તો પહેલાં સોર્સ કોડ છે જે તમે સી પ્રોગ્રામ લખો છો એ, રાઈટ, એ કોડ કમ્પાઇલરમાં જશે અને એને મશીન કોડમાં કન્વર્ટ કરશે અને પછી આઉટપુટ જનરેટ કરશે. અને એ કમ્પાઇલર આઉટપુટ જે છે મશીન કોડમાં જનરેટ થઈ ગયા પછી તમે આઉટપુટનું ડેશબોર્ડ તમને બતાવે છે કંટ્રોલ F9 કરીને, એ આઉટપુટ તમને બતાવશે. ઓકે, મશીન કોડમાં જનરેટ કરીને પછી. તો ધીસ વન ઇઝ ધ કમ્પાઇલર હાઉ ઇટ વર્ક્સ. ઓકે, દેન એટલે આ તમે જે પ્રોગ્રામ કરો છો સીમાં એ જ વસ્તુ અહીંયા થઈ. સીનો તમે આખો કોડ લખ્યો હેલો પ્રિન્ટ કરવાનો, કમ્પાઇલરમાં ગયો, કમ્પાઇલર એને મશીન કોડમાં કન્વર્ટ કર્યો અને તમને આઉટપુટની સ્ક્રીન ઉપર હેલો પ્રિન્ટ થયેલું બતાવ્યું. ઓકે, તો ધેટ ઇઝ આઉટપુટ વિલ બી અગેન હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ ફોર્મમાં. ઓકે, હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ ફોર્મમાં તમને આઉટપુટ બતાવશે. Okay, so this one is for compiler. Next one, interpreter, third language processor, that is interpreter. The translation of single statement of source program into machine code is done by the language processor and execute it immediately before moving on to the next line is called the interpreter. ઇન્ટરપ્રિટર શું કરશે, બેયનું કામ સેમ જ છે, મશીન કોડમાં કન્વર્ટ કરવાનું, પણ ઇન્ટરપ્રિટર છે એ એક સ્ટેટમેન્ટને રીડ કરશે અને એક સ્ટેટમેન્ટને મશીન કોડમાં કન્વર્ટ કરશે અને એ સ્ટેટમેન્ટમાં કંઈ પણ એરર હશે તો એ નેક્સ્ટ લાઇનમાં જશે જ નહીં. ઓકે, તો એ જ વસ્તુ આપણને ફર્સ્ટ પોઈન્ટમાં કહે છે. ઓકે, ટ્રાન્સલેશન ઓફ સિંગલ સ્ટેટમેન્ટ ઓફ સોર્સ પ્રોગ્રામ ઇનટુ મશીન કોડ. પહેલો જ સ્ટેટમેન્ટ છે એને કોડમાં કન્વર્ટ કરશે એન્ડ એક્ઝિક્યુટ ઇટ ઇમિડિયેટલી, અને તરત એને એક્ઝિક્યુટ કરશે બિફોર મૂવિંગ ઓન ઇટ ટુ ધ નેક્સ્ટ લાઇન. નેક્સ્ટ લાઇનમાં જાય પહેલાં એક્ઝિક્યુટ કરી દે એને કહેવાય ઇન્ટરપ્રિટર. If there is an error in the statement, interpreter terminate its translation process and then at the statement and display an error message. એ લાઇનમાં જો એરર હશે એટલે તરત જ ત્યાંથી સ્ટોપ થઈ જશે કમ્પાઇલ ટ્રાન્સલેશન કરવાનું અને એરર જનરેટ કરશે. Okay, the interpreter moves on to the next line for execution only after removal of error. અને એક્ઝિક્યુટ પછી જ કરશે જો તમે એ સ્ટેટમેન્ટની એરર સોલ્વ નહીં કરો અને એરર રિમૂવ નહીં કરો તો એ નેક્સ્ટ લાઇનમાં જશે જ નહીં અને આઉટપુટ જનરેટ કરશે જ નહીં. ઓકે, ધીસ વન ઇઝ ધ સેમ એઝ તમે HTMLનો પ્રોગ્રામ કરો છો અને એને રન કરો છો બ્રાઉઝર ઉપર, તો તમારી પહેલી જ લાઇનમાં એરર હશે તો તમને નેક્સ્ટ પ્રોગ્રામ કંઈ બતાવશે જ નહીં, તમને આઉટપુટ નીલ દેખાડશે.
ઓકે, તો ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ ઇન્ટરપ્રિટર. એ ઇન્ટરપ્રિટર છે, એક એક લાઇનને એ રીડ કરે છે ને ટ્રાન્સલેટ કરશે ને આઉટપુટ જનરેટ કરશે. એટલે પહેલી જ લાઇનમાં જો હશે તો તમને એ કંઈ પણ આઉટપુટ બતાવશે નહીં. હા, પાંચમી કે છઠ્ઠી લાઇનમાં એરર હશે તો આગળના ચાર કોડ જે છે એ કોડમાં તમે કાંઈ પણ પ્રિન્ટ કરેલું છે તો એ આઉટપુટ બતાવશે, પછી પાંચમી પછીનું આઉટપુટ નહીં બતાવે. ઓકે, તમે ટ્રાય કરી જોજો. તમારો HTMLનો કોઈ પણ પ્રોગ્રામ છે એમાં પહેલી જ લાઇનમાં પહેલાં આખો પ્રોગ્રામ જે રન થતો હોય એ જોઈ લો. પછી પહેલી જ લાઇનમાં કંઈક એરર આપી દો, કંઈક એમાં મિસ્ટેક કરી નાખો અને પછી રન કરો તો તમને નહીં બતાવે, કાંઈ આઉટપુટ જ નહીં જનરેટ કરે. પછી એને તમે પાછું સોલ્વ કરી નાખો અને પાંચમી છઠ્ઠી લાઇનમાં એરર જુઓ આપો તો તમને 4 સુધીનું આઉટપુટ બતાવશે, પાંચમી લાઇનનું આઉટપુટ નહીં બતાવે. ઓકે, તો ધીસ ઇઝ બીકોઝ ઓફ ધ ઇન્ટરપ્રિટર કે એક એક સ્ટેટમેન્ટને એ રીડ કરે છે સોર્સ કોડને અને એને મશીન લેંગ્વેજમાં કન્વર્ટ કરીને આઉટપુટ જનરેટ કરે છે, એક્ઝિક્યુટ કરે છે. ઓકે, next one, interpreter directly executes instructions written in programming or scripting language without previously converting them to a object code or machine code. ઇન્ટરપ્રિટર છે એ મશીન કોડમાં કન્વર્ટ કરતું જ નથી, સીધું એ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજને ઇન્સ્ટ્રક્શનને રીડ કરે છે અને એને કન્વર્ટ કર્યા પહેલાં જ મશીન કોડ ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કર્યા પહેલાં જ એનું એક્ઝિક્યુશન આપી દે છે. તો ધેટ આર ધ એક્ઝામ્પલ ફોર ધેટ ઇન્ટરપ્રિટર. પર્લ, પાયથોન, મેટલેબ આ બધા સોફ્ટવેર છે કે જે ઇન્ટરપ્રિટરનો યુઝ કરે છે. વન એક્ઝામ્પલ જે મેં તમને આપ્યું એ બ્રાઉઝર ઉપર રન કરો છો HTMLનું, એ પણ એક ઇન્ટરપ્રિટર જ છે. ઓકે, નાઉ હાઉ ઇન્ટરપ્રિટર વર્ક્સ. સીધું સોર્સ કોડને રીડ કરશે, ઇન્ટરપ્રિટર એને કન્વર્ટ કરશે, ટ્રાન્સલેટ કરશે અને સીધું આઉટપુટ જનરેટ કરશે. એરર ફ્રી હશે તો સીધું આઉટપુટ તમને બ્રાઉઝર ઉપર બતાવે છે HTMLમાં એ, અથવા તો તમારી જે બી સ્ક્રીન હશે એ પાયથોન હશે તો પાયથોનની સ્ક્રીનમાં બતાવશે, રાઈટ. પર્લ હશે તો પર્લની સ્ક્રીનમાં બતાવશે. પાયથોન તમે 6th સેમિસ્ટરમાં ભણવાના જ છો એટલે તમને ત્યારે ખ્યાલ આવી જશે કે હાઉ ઇન્ટરપ્રિટર વર્ક્સ. Okay, so this one is the interpreter mechanism. Okay, now we have to and sometimes it is asked in exam that difference between the compiler and interpreter. Okay, so let's take that difference between compiler and interpreter. Compiler no meaning અને interpreter no meaning. Compiler transform code written in high level programming language into the machine code at once before program runs. કમ્પાઇલર શું કરશે, આખો કોડને જે હાઈ લેવલ લેંગ્વેજમાં લખેલો છે એને મશીન કોડમાં કન્વર્ટ કરી દેશે અને પછી રન કરશે. ઇન્ટરપ્રિટર કન્વર્ટ્સ each high level as program statement one by one, એક પછી એક સ્ટેટમેન્ટ રીડ કરશે અને કન્વર્ટ કરશે ઇન્ટુ ધ મશીન કોડ ડ્યુરિંગ પ્રોગ્રામ રન. પ્રોગ્રામ રન થતો હોય ત્યારે જ એને રીડ કરતા જાય ને ટ્રાન્સલેટ કરીને એક્ઝિક્યુટ કરતા જાય. ઓકે, તેને વચ્ચે કોઈ કમ્પાઇલર માટે મશીન કોડ માટેનો કોઈ સ્પેસ જોઈએ નહીં, એ સીધું એક્ઝિક્યુટ જ કરે છે. એટલે જ જે આપણે હાઉ કમ્પાઇલર વર્ક્સ ત્યારે આપણને એક વચ્ચે મશીન લેંગ્વેજ મશીન કોડવાળું સ્પેસ મળ્યું છે. ત્યારે ઇન્ટરપ્રિટરમાં મશીન કોડમાં કન્વર્ટ થતું જ નથી, સીધું એ મશીન કોડને રન જ કરે છે, ક્યાંય વચ્ચે સેવ થતું નથી. ઓકે, પેલું મશીન કોડ આખો સેવ થશે. કમ્પાઇલર કોડ રન્સ ફાસ્ટર. કમ્પાઇલર છે ફટાફટ રન કરશે. આ ઇન્ટરપ્રિટર છે એ સ્લો છે, કારણ કે એક રન કરે ને એક આઉટ. પહેલાંમાં આખું એને મશીન કોડમાં કન્વર્ટ જ કરી દીધું એટલે ફટાફટ આઉટપુટ જનરેટ થશે. ઓકે, કમ્પાઇલર ડિસ્પ્લે ઓર એરર્સ આફ્ટર કમ્પાઇલેશન. આ એરર બધી જ એકી સાથે એરર બતાવશે. ઇન્ટરપ્રિટર ડિસ્પ્લે વન બાય વન ઈચ લાઇન બાય લાઇન જે એરર આવશે એ તરત તમને ત્યાં બતાવશે. લાઇન બાય લાઇન એરર છે એ જનરેટ કરશે, એકી સાથે બધી એરરનું લિસ્ટ આપશે નહીં. નેક્સ્ટ વન, કમ્પાઇલર ઇઝ બેઝડ ઓન ટ્રાન્સલેશન લિંકિંગ લોડિંગ મોડેલ. કારણ કે હોલ કોડનું સોર્સ કોડનું ટ્રાન્સલેશન થાય છે, દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ ટ્રાન્સલેશન લિંકિંગ લોડિંગ. જ્યારે ઇન્ટરપ્રિટર ઇઝ બેઝડ ઓન ધ ઇન્ટરપ્રિટેશન મેથડ. વચ્ચે કોઈ ઇન્ટરપ્રિટર કોઈ લેંગ્વેજ ક્યાંય સ્ટેટમેન્ટ ક્યાંય ટ્રાન્સલેટ થાય છે મશીન કોડમાં, એ ક્યાંય સેવ જ નહીં થાય, પહેલાંમાં મશીન કોડ આખો સેવ થશે. ઓકે, દેન કમ્પાઇલર ટેક એન એન્ટાયર પ્રોગ્રામ. કમ્પાઇલર આખો પ્રોગ્રામ લેશે. ઇન્ટરપ્રિટર ટેક સિંગલ લાઇન ઓફ કોડ, એક લાઇનનો કોડ છે એ લેશે.
ઓકે. કમ્પાઇલર જનરેટ્સ ઇન્ટરમીડિયેટ ઓબ્જેક્ટ કોડ, વચ્ચે એ ઓબ્જેક્ટ કોડ જનરેટ કરશે. આમાં નો ઓબ્જેક્ટ કોડ ઇઝ જનરેટેડ, ઇન્ટરમીડિયેટ કોઈ ઓબ્જેક્ટ કોડ જનરેટ જ નથી થતું, સીધું એ રન જ કરી દે છે. એટલે ઓબ્જેક્ટ કોડ માટેની સ્પેસ હોતી જ નથી ઇન્ટરપ્રિટરમાં, જ્યારે અહીંયા ઓબ્જેક્ટ કોડની સ્પેસ હોય છે. એ હાઈ લેવલ લેંગ્વેજનું ઇન્ટરપ્રિટર હાઈ લેવલ લેંગ્વેજનું પ્રોગ્રામ સમજી મશીન કોડમાં કન્વર્ટ એ ઓન ટાઈમ થઈ જશે ને સીધું આઉટ એક્ઝિક્યુટ જ કરશે. વચ્ચે કોઈ એની સ્પેસમાં આઉટપુટ જનરેટ ઓબ્જેક્ટ કોડ સેવ કરવા માટે કોઈ સ્પેસ જ નથી. ઓકે, સો ધીસ વન ઇઝ ધ compiler execution program. Okay, then so here we have done the all type of language processor and its types and difference between compiler and interpreter. In exam it is asked so many times, difference between compiler and interpreter. Okay, so we have conclude here, and in next lecture we will see the types of language. Okay, till that, bye bye and thank you very much.